रमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरु चरण कमले भ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरे कृष्ण महाराज ने। श्री घनश्याम महाराज ने। श्री लक्ष्मी नारायण देवनी जय। श्री नर नारायण देवनी जय। श्री कष्टभंजन देवनी जय। श्री विघ्न विनायक देवनी जय। દિવાળીના દિવ્ય દિવસોમાં પરમ પ્રતાપી પિયુડા શ્રી ઘનશ્યામ મહારાજના પાવન સાનિધ્યમાં પૂજ્યપાદ ગુરુજીની પુનિત પ્રેરણાથી આપણે અદીપોત્સવમાં સત્સંગ દીપ કથાનું શ્રવણ કરીએ છીએ। શ્રીમદ સત્સંગી જીવન પ્રકરણ ત્રીજું અધ્યાય 22મો ભગવાન શ્રીહરિ દુર્ગપુરમાં બિરાજમાન છે। દિવાળીનો દિવસ આવ્યો છે, દીપમાળા પૂરવામાં આવી છે, ચારે બાજુ રોશની પ્રકાશ પાથરવામાં આવ્યો છે, પ્રગટ પ્રભુ બિરાજમાન છે અને ચારે બાજુ પ્રકાશ પથરાયો છે। દેશ દેશાંતરના હજારો લાખો ભક્તો ભેગા થયા છે। કાર્તક શુક્લ પ્રતિપદા એટલે કે નવું વર્ષ, તે દિવસે વાસુદેવ નારાયણના ઓરડાની આગળ 108 વાનગીનો અન્નકોટ પ્રભુને ધરાવવામાં આવ્યો છે। લાડુબાના પ્રેમથી પ્રભુ પ્રગટ થયા અને પ્રત્યક્ષ પધારી પ્રભુએ અન્નકોટ આરોગ્યો છે। ભગવાન શ્રીહરિ પ્રગટ છે, સંતો ભક્તોના હૃદયમાં પ્રભુ પ્રગટ છે, મૂર્તિ દ્વારા પ્રગટ થાય છે અને કેટલું સરસ સ્વામી વર્ણન કરે છે। મુનયશ્ચ જનઃ સર્વે યોષિતશ્ચાપિ દૂરતઃ વિક્ષમાણાસ્તમાત્મેસં આનંદં લેભિરે ભ્રિશમ્। સંતોના હૃદયમાં આનંદ છલકાય છે, નર અને નારી, પુરુષો અને બહેનો, બાળકો અને વડીલો બધાના હૃદયમાં આનંદના ઉભરા આવી રહ્યા છે। આનંદ છે પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિનો, ઓળખાણનો। કેલેન્ડરમાં તો વર્ષમાં એકવાર દિવાળી આવે છે, પરંતુ જો એ દિવાળીના મર્મને આપણે કાળજામાં ઉતારી દઈએ ને તો આપણા જીવનમાં દિન પ્રતિદિન દિવાળી દિવાળી અને દિવાળી આવે છે। મુનયશ્ચ જનાઃ સર્વે યોષિતશ્ચાપિ દૂરતઃ વિક્ષમાણાસ્
तमात्मेसं आनंदं लेभिरे भृसं। अत्यंत आनंद भक्तों हृदय में छलकाए छे। आसंश्च दीपावलयो निशायां तथान्हि पूर्वे हरिमंदिरादो सभा महत्यास तत्र तस्याम उपाविशत् पीठ उदार ईशः। उपाविशत् पीठ उदार ईशः। संतो भक्तों हृदय सम्राट एवा प्रभु भगवान श्रीहरि एमनी उपस्थिति में दिव्य सभा नुं आयोजन थयो। नवा वर्षनो दिवस छे, रात्रि में चारे बाजू अंजवाड़ू पथरायु छे, टमटमता तारलाओ, झळहळता दीवड़ाओ अने भक्तों हृदय में छलकातो आनंद, एनी वच्चे सहजानंद भगवान श्रीहरि बिराजमान थया छे। भगवान श्रीहरिए भक्तों ने कह्यु, भक्तो आ दीवानो प्रकाश एकाद दिवस छे, आजे छे काले नथी, पण आजे अमारे एक एवो दीप प्रगटावो छे जे दीपकनो प्रकाश क्यारे झाखो नथी थतो, जे दीवानो प्रकाश क्यारे बुझातो नथी। ए दीपक छे सत्संग दीप। तमे बधा सत्संगी तरीके ओळखाओ छो। आपणे बधा उद्धव संप्रदायना आश्रित छीए, तो सत्संगी नामने सार्थक केवी रीते करवो? जो आपणामां सत्संग छे तो आपणुं सत्संगी नाम सार्थक छे। सत्संग एटले शुं? बे शब्द छे, सत अने संग। सत एटले शुं? सतना चार अर्थ छे। सत शब्देन परब्रह्म, श्लोक याद रहे वो छे। सांभळनारा बधा भक्तो तमे कड़ी याद करी छे, कीर्तनो याद कर्या छे, याद करी लो ने दिवाळी थी। आपणा लोयाधाम मंदिरना नाना बाळको सरस मजाना श्लोक याद करे छे। श्रीमद सत्संगी जीवन प्रकरण त्रीजू अध्याय 22 सत्शब्देन परब्रह्म साधवश्च तदाश्रितः प्रोक्तस्तदीयो धर्मश्च शास्त्रं चैतत्रिकाश्रयम्। सतना चार अर्थ। पहलो अर्थ सत्य एवा परमात्मा, सत्य एवा साधु, सत्य एवा शास्त्र अने सत्य एवो धर्म। भगवान श्रीहरिनी करेली व्याख्या हूँ बोलू छू, ध्यानथी सांभळजो। सत शब्देन परब्रह्म। आ जगत में भगवान तो अनेक बनी बैठेला होय छे, पण जेमनु ऐश्वर्य, जेमनो प्रताप शास्त्र में कह्युं छे ने, ए प्रमाणे वेत्ति विद्याम अविद्याम च भूतानामा गतिम गतिम, जीव प्राणी मात्रनुं नियमन करनारा छे। अंतः प्रविष्ट शास्ता जनानाम सर्वात्मा छे। शास्त्र में केवी सरस वात करी, जेनी पासे धन छे एने धनवान कहेवाय, जेनी पासे ज्ञान छे एने ज्ञानवान कहेवाय, बराबर ने? सारू रूप छे एने रूपवान कहेवाय, एवी रीते भग जेनी पासे छे एने शुं कहेवाय? भगवान। भग एटले शुं? भग एटले छ प्रकारना ऐश्वर्य। छ प्रकारनुं ऐश्वर्य शास्त्रमां देखाड्युं छे।
આ છ પ્રકારનું ઐશ્વર્ય સંપૂર્ણ જેની પાસે છે, એટલે કે આવા ઐશ્વર્યના જે અધિપતિ છે એ ભગવાન છે। ज्ञान, शक्ति, बल, ऐश्वर्य, वीर्य अने तेज। ज्ञान शक्ति बलेश्वर्य वीर्य तेजांश से सतह आ छ वस्तु भग कहवाय। ज्ञान आपणी पासे ज्ञान छे पण अधूरु छे, संपूर्ण ज्ञान कहवाय छे। सर्वज्ञ एक श्रीहरि छे, आपणे बधा अल्पज्ञ छीए। एक तो अल्प ज्ञान एमां पाछू अवळू ज्ञान, बोलो शुं दशा थाय। ज्ञान शक्ति, शक्ति अनेक प्रकारनी छे, बधी शक्ति ने धारण करनार अंते भगवान छे। बळ, ऐश्वर्य, वीर्य अने तेज आ छ प्रकारना ऐश्वर्य ने भग शब्दथी कहेवामां आवे छे, जेमा छे ए भगवान छे। भगवान श्रीहरि आ पृथ्वी पर प्रगट थया, आपणे जाणीए छे केवा केवा ऐश्वर्यो प्रभुए प्रगटाव्या छे, केवा केवा ऐश्वर्य। दादाना दरबारमां प्रभु बिराजमान छे, संतो भक्तो बैठा छे, बे नाना बाळको खेतोने भीमो दोड़ता दोड़ता आवे, सभानी वच्चे विक्षेप करे, महाराज महाराज मारी बा मरी गई छे, तमे ने बेठी करो। बाळकोनी आवी प्रार्थना सांभळी सभामां कोईने हसवू आव्यू, कोईने कुतूहल थयू, कोईने आश्चर्य थयू। निर्दोष नाना बे बाळको नी प्रार्थना सांभळी श्रीहरि उभा थई गया, फटफट चालवा लाग्या। बाजूमां ज जानबाईनुं घर, त्यां आव्या। बाईनुं मृत्यु थयेलुं, दादा खाचर ने त्यां काम करनारा एक बेन एनु मृत्यु थाय, एना बे नाना दीकराओ प्रभु पासे विनंती करवा आवेला। दयालु दयानिधि श्रीहरि दयाए करीने पहोंच्या छे, बधी तैयारी करी दीधी छे। घाचण कोई बाई बहार बैठी हशे अने महाराज ने मेणू मार्यू, हवे तमे आवीने शुं करवाना, बाई तो मरी गई छे, तमारथी बैठी थवानी छे। आम मेणू मार्यो त्यारे महाराज शुं बोल्या खबर, अमे बेठी करवा तो आव्या छीए, अमे भगवान छीए एटले बेठी करवा आव्या छीए, जो बीजो कोई भगवान हशे तो ए बेठी करशे। अने महाराज अंदर आवे, जमीन पर प्राण निकळी गयो, तमे जाणो छो ए शरीर केवुं थईने पड्युं होय, चारे बाजू रोग ककळ चाले छे। महाराजे चपटी वगाड़ी, स्वामीनारायण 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 बोले ने बोलतानी साथे तो ऊंघमांथी जागे ने एमे बाई जागे, पेला बन्ने दीकराओ माने वळगी पड्या, चोटी पड्या। महाराज तो आटलू कार्य करीने पाछा वळी गया त्यांथी, पण कहेवानुं ए भगवाने एवा ऐश्वर्यो बताव्या। पर्वतभाई खेतरमां काम करता होय, मनमां संकल्प थाय, महाराजना दर्शन कर्या, पण महाराजना अनंत अवतारो थया, केवा हशे आवो संकल्प थाय। અને સંકલ્પ થતાની સાથે તમે જાણો છો, એક પછી એક અવતારો મૂર્તિમાંથી પ્રગટ થવા લાગે, મૂર્તિમાં લીન થાય। આવા દિવ્ય દર્શન હળ હાકતા ખેતરમાં પર્વતભાઈને થાય, આ ઐશ્વર્ય કોનું છે? પરબ્રહ્મનું છે। આ ઐશ્વર્ય પરબ્રહ્મ સિવાય બીજો કોઈ ન બતાવી શકે। અરે એની ક્યાં વાત કરો, માણસના મનની અંદર પડેલા કામ ક્રોધ ઈ રાવણ અને કંસ કરતા પણ ખરાબ છે, પણ જે પ્રભુના પ્રતાપે કરીને, ભજને કરીને, સ્મરણે કરીને આ કળિયુગમાં કામ ક્રોધ આ બધા દોષનો વિનાશ થઈ જાય છે, અંતઃકરણ નિષ્કામ બની જાય છે, નિર્દોષ બની જાય છે। અને આ કળિયુગની અંદર તમે જુઓ છો, ભર યુવાનીમાં આવા સંતો, તમારા જેવા ભક્તો આવી રીતે ભગવાનની ભક્તિ કરે છે। આ ભગવાન શ્રીહરિનું સર્વોપરીપણું છે, આ પ્રગટપણું છે। આ હોલમાં લાઈટ છે ને, એટલે અંધકાર નથી, બહાર જુઓ તમે ચારે બાજુ।
આખા જગતની અંદર આગ લાગી છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષ્યા, કેટલા દોષો. અને એની વચ્ચે આપણે આવા ભક્તોની વચ્ચે બેઠા છીએ. તમે જુઓ છો ને, આ કોનો પ્રતાપ? પરબ્રહ્મ હોય. નંબર બે, સત્શબ્દેન પરબ્રહ્મ સાધવશ્ચ તદાશ્રિતઃ. એ પરબ્રહ્મ તત્વ એમના આશ્રિત હોય એવા જે સંતને, એ સાચા સંત છે. સાચા સંતની વ્યાખ્યા સત્સંગી જીવનમાં આવી બતાવી, એટલે કે જે સંતને ભગવાનનું બળ હોય, બીજા કોઈ સાધનનું બળ ન હોય, સંપૂર્ણ ભગવાનનો આશરો હોય. ગોપાળાનંદ સ્વામીએ કેવું ઐશ્વર્ય બતાવ્યું તમે જાણો છો. મૂંગાને બોલતો કરે, ગ્રહણની ગતિ બદલી નાખે, ગ્રહ નક્ષત્ર તારાની ગતિ બદલી નાખે, આવું ઐશ્વર્ય સ્વામી બતાવે. અને તેમ છતાં સ્વામી એમ જ કહે, આ બધું તો મહારાજની ઈચ્છાથી થયું, જે થયું તે શ્રીજીની સામર્થ્ય, ભગવાનની ઈચ્છાથી થયું, એની કૃપાથી થયું, હું તો શું કરી શકું. તાળીઓથી વધાવીએ આવા ઐશ્વર્ય સંપન્ન સાધુઓ. આજે તમે જાણો છો કાળી ચૌદસનો દિવસ છે, એમાં સાથે શનિવાર છે. આજનો દિવસ હનુમત પૂજન માટેનો ઉત્તમ દિવસ ગણાય, કારણ કે શનિવાર અને કાળી ચૌદસ બે ભેગા થયા છે. હનુમાનજીનું પૂજન અશુભ, અનિષ્ટ, અહિતકારી તત્વોને નાશ કરનારું છે, આસુરી શક્તિને દૂર કરનારું છે. આજે સારંગપુરમાં 8 કિલો સોનાના વાઘા કષ્ટભંજન દેવને અર્પણ કર્યા. તાળીઓથી વધાવીએ ભક્તોની શ્રદ્ધાને. પણ તમે જાણો છો, દાદા બેઠા છે ને ત્યાં, પણ બાજુમાં શું છે? ગોપાળાનંદ સ્વામીની લાકડી છે ખાલી. બોલો, કેવો પ્રતાપ સ્વામીએ મૂક્યો! જે કામ દાદાથી ન થાય ને, એ કામ લાકડી કરે છે. આજે જો લાકડીમાં આટલો પ્રતાપ હોય તો તમે વિચારો, લાકડી રાખનારા ગોપાળાનંદ સ્વામીનો પ્રતાપ ઐશ્વર્ય કેટલું હશે. પણ એવા મોટા હોવા છતાં, સમર્થ હોવા છતાં, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, જે ભગવાનના ચરણમાં દાસની જેમ, ધૂળની જેમ બેસી જતા ને, એ સાધુની મોટાઈ હતી. ભગવાન તો ભગવાન છે, પણ એ ભગવાનને એમણે ઓળખી લીધા, એટલે એની આગળ દાસ થઈ શક્યા. આપણે હજી ઓળખ્યા નથી, એટલે હજી તો આપણે ઊંચું માથું કરીને ફરીએ છીએ. આપણા અજ્ઞાનનો કોઈ પાર નથી, તેમ છતાં આપણું અભિમાન પણ આસમાને અડેલું છે. તમે જુઓ, ત્યાર પછી પ્રોક્તસ તદીયો ધર્મસ્ચ. ભગવાન અને એવા ભગવાનના સાચા સંત, એ બંનેના કહેલા વચનો, આજ્ઞા, એ ધર્મ છે. સત્શબ્દના આટલા અર્થ થાય મહારાજે કર્યા છે. ધ્યાનથી સાંભળજો. આજે તો શું ચાંદલો કર્યો એટલે સત્સંગી, અને જો મોટો ચાંદલો કર્યો તો, હા તમે બધા જાણો છો મોટો સત્સંગી, અને એમાં જો મોટું ડોનેશન આપી દીધું તો પછી દાદા એકાંતિક સત્સંગી હે. અને એના કરતા જો $1,00,000 ચેક આપી દીધો તો એક પગ પૃથ્વી ઉપર ને બીજો પગ અક્ષરધામમાં, વિચાર તો કરો. સત એટલે ધર્મ. અને ચોથી વસ્તુ, આ ત્રણેયનું જેમાં પ્રતિપાદન હોય, ભગવાન, ભગવાનને આશ્રિત સંત, બંને દ્વારા કહેલો ધર્મ, આ ત્રણનું જેમાં પ્રતિપાદન છે એવા શાસ્ત્ર, આવા શ્રીમદ સત્સંગી જીવન જેવા ગ્રંથો, ભક્ત ચિંતામણી વચનામૃત જેવા ગ્રંથો, આ ચાર વસ્તુને સત કહેવામાં આવે છે. આવો, એટલી સરસ મજાની વાત છે. હે ભક્તો, ભગવાન શ્રી હરિ કહે છે, હે ભક્તો, સતના અર્થ જાણ્યા તમે? સંગ એટલે આ ચાર વસ્તુનો મન, કર્મ, વચને કરીને સંગ કરવો, મન, કર્મ, વચને કરીને તેમાં જોડાવવું, તેનું નામ સંગ છે. તે અમે વિત્તીય કરીને વાત કરીએ છીએ. સત શબ્દથી કહ્યા જે પરમાત્મા,
તેનો સંગ ત્યારે જ કર્યો કહેવાય જ્યારે જીવ નવ પ્રકારની ભક્તિ શ્રદ્ધાને પ્રેમથી કરે છે ત્યારે. ભગવાનની આપણે ભક્તિ કરીએ છીએ, કથા સાંભળીએ છીએ, સેવા કરીએ છીએ, એ ભગવાનનો સંગ છે, ભગવાનના ભાવથી દર્શન કરીએ છીએ. આજે આપણને આનંદ થાય, તમે વિચાર તો કરો, મહારાજના આ સુક્કા મેવાના આજે શણગાર, 7 વર્ષમાં પહેલી વખત આ શણગાર મહારાજે ધારણ કર્યા છે, તાળીઓથી વધાવ્યા. વાલા ભક્તો, આ પીયુડા મહારાજે સોનાના 2.5 કિલોના ઘરેણા પણ પહેર્યા છે, ડાયમંડના મુગટો પહેર્યા છે, 50,000, 60,000, 70,000, 80,000 મોંઘા મોંઘા વાઘા પહેર્યા છે. પણ તમે જાણો છો એ ભગવાન એમાં જેવા શોભતાને એના કરતાં વિશેષ પેલા કોટનના ઘરેણા પૂનમના દિવસે મહારાજે પહેર્યાને કેવા શોભતા હતા, કેવા શોભતા હતા, જેમાં કોઈકનો પ્રાણ, જેમાં કોઈકનો પ્રેમ પુરાયો છે. અને આજના મહારાજના વાઘા આ શણગાર લગભગ 31 કરતા પણ વધારે બહેનોએ, સાંભળજો, નામ નથી લેતો, 31 કરતા વધારે બહેનોએ છેલ્લા 1 મહિના કરતા વધારે સમયથી, વીકેન્ડ હોય ને, શુક્રવાર, શનિવાર, રવિવાર, 10-10, 15-15, 20-20, 25-25 બહેનો ભેગા થાય, એક એક નાની નાની વસ્તુ ગોઠવે, ડિઝાઇન કરે અને રાતના 2-2 વાગ્યા સુધી સેવા કરે, આવી અદ્ભુત સેવા સ્ત્રી ભક્તોએ કરી છે. સુરતના આત્મારામ દરજીએ ડગલી બનાવી અને એ ડગલી મહારાજે પહેરી, આખા ભાવનગર નગરમાં મહારાજની નહીં, મહારાજની ડગલીની વાતો શરૂ થઈ કે સ્વામિનારાયણ ભગવાનની ડગલી શું, પેલા મોદી સાહેબનો કુર્તો જેમ બહુ વખણાય છે ને દાદા, અમારા દાદા જો થાવી ગયા કુર્તામાં જ આવે મોદીના, એમને ગમી ગયો છે. ભાવનગરમાં ડગલીની વાતો થાય, ભાવનગરના નરેશને ડગલી પહેરવાનું મન થાય, તમે વિચાર તો કરો કેવી ડગલી બની હશે. અને સુરતના દરજી આત્મારામ એમ કહે, આવી ડગલી બીજી હવે ન બની શકે, આમાં તો હેતના ટેભા લીધા છે, હેતના. વાલા ભક્તો, આજે એમ લાગે મહારાજે આજે જે શણગાર ધારણ કર્યા છે ને, આમાં તો હેતના ટેભા દેખાય છે, હેતના ટેભા. હા, સ્ત્રી ભક્તોએ પોતાનો પ્રાણ પૂરી દીધો છે. એકવાર તાળીઓથી વધાવીએ, બધા ભક્તોને વંદન કરીએ જેમણે આવી ભક્તિ કરી છે. એ વાલા લાગો, પ્યારા લાગો, સુંદર શ્રી ઘનશ્યામ, વાલા લાગો, પ્યારા લાગો, સુંદર શ્રી ઘનશ્યામ, વાલા લાગો, પ્યારા લાગો, સુંદર શ્રી ઉતારતા જઈએ અને આ કીર્તનના શબ્દો આપણે વિચારતા જઈએ ને ગાતા જઈએ. ભવો ભવથી હું અટકતો આવ્યો તારે દ્વાર, આવ્યો તારે દ્વાર, ભવો ભવથી હું અટકતો આવ્યો તારે દ્વાર. બધા ભક્તો બેઠા છે, આપણે પણ આવો પ્રાર્થના કરીએ. ભવો ભવથી હું ભટકતો આવ્યો તારે દ્વાર, આવ્યો તારે દ્વાર, ભવો ભવથી હું ભટકતો આવ્યો તારે દ્વાર, આવ્યો તારે. પ્રભુ ઉગારો મુજને તારો, એ
સાથે આવો નાતો જોડાઈ જાય ને આનું જ નામ ભગવાનનો સંગ કર્યો કહેવાય. પતિ માટે, પિતા માટે, પુત્ર માટે કે પત્ની માટે કરનારની તાણ નથી આ જગતમાં, પણ પ્રભુ માટે આપણાથી એકાદ નાનું કામ થઈ જાય ને તો આપણું જીવન ધન્ય બની જાય. આ સ્ત્રી ભક્તોને આપણે ખૂબ તાળીઓથી વધાવીએ, ખૂબ તાળીઓથી. ભગવાનની સેવા કરવા માટે કેટલા જન્મોનું તપ હોય ને એની સેવા ભગવાન સ્વીકારે, એની સેવા સ્વીકારે. આપણા ધ્યાન સ્વામી સેવા કરે છે મહારાજની, પણ આજે આ શણગારની અંદર કેટલા વડીલ બહેનોએ, યુવાન બહેનોએ, નાના દીકરીઓએ સેવા કરી છે. બદામ કાપી છે, બદામને ચોંટાડી છે. આપણે દૂરથી દર્શન કરીએ ને એટલે આપણને લાગે, પણ વાલા ભક્તો, એક મહિના જેટલી મોટી સેવા, એક મહિના સુધીનો અવિરત પુરુષાર્થ કેટલા બધા સ્ત્રી ભક્તોનો છે. ત્યારે આ શણગારનો સેટ તૈયાર થયો છે. આવો પ્રેમ, આવી શ્રદ્ધા, આ ભગવાનનો સંગ છે, ભગવાનનો સમાગમ છે. નવધા ભક્તિ, પછી ભાવથી દર્શન કરીએ. આપણે દર્શન કરતા હોઈએ ને આંખમાંથી આંસુ પડી જાય, હૃદયમાંથી પ્રેમ છલકાવા લાગે, તો સમજવું કે આપણે મહારાજનો સંગ કરીએ છીએ, ભગવાનનો સમાગમ કરીએ છીએ. નવધા ભક્તિ છે એ પ્રેમ અને શ્રદ્ધાથી કરવામાં આવે ને એ ભગવાનનો સંગ છે. સત્સંગ એટલે શું? બહુ ધ્યાનથી આપણે સાંભળી લઈએ, આજે બરાબર સમજી લઈએ, સમજવા જેવી વાત છે. ભગવાનને વિશે પ્રગટ ભાવ. તમે ઘરમાં મંદિર હોય એમાં સેવા કરો છો, પૂજામાં મહારાજની નાની મૂર્તિ છે એમાં તમે દર્શન કરી શ્રદ્ધા રાખો છો, તમારી ગાડીમાં કે તમારા ઓફિસના ટેબલ પર એક ભગવાનની નાની મૂર્તિ છે એમાં તમે દર્શન કરો છો, ભાવ રાખો છો, પણ જ્યારે એમાં પ્રગટપણાની પ્રતીતિ થાય ને, પ્રગટપણાની, ત્યારે વાલા ભક્તો એમાં પ્રેમ થાય. પ્રેમ ક્યારે અપ્રગટ વસ્તુમાં નથી થતો. અને ભગવાનને વિશે એકવાર હૃદયથી પ્રેમ થઈ ગયો ને એટલે સમજો કામ થઈ ગયું આપણું. હું ઘણી વાર વાત કરું છું, હેત છે ને, આપણા શાસ્ત્રોમાં લખ્યું, પ્રેમ એક એવું તત્વ છે જે બંધનનું પણ કારણ છે, મુક્તિનું પણ કારણ છે. જગતમાં પ્રેમ થાય તો બંધનનું કારણ બની જાય, અને એ જ પ્રેમ ભગવાન, ભગવાનના એકાંતિક સંતમાં થાય, મુક્તિનું કારણ બની જાય. આપણને ભગવાનમાં હેત થતું નથી ને એ અનેક જન્મના દુષ્કૃત નડે છે. એટલા માટે ભગવાનને વિશે પ્રગટ ભાવ આવી જાય ને પ્રતીતિ થઈ જાય. આપણે જાણીએ છીએ કેટલી બધી એવી કથાઓ છે. ગુણાત્યાનંદ સ્વામીએ તો ત્યાં સુધી કહ્યું, આપતકાળ આવે અને સૂકા ઘાસને તમે દંડવત કરશો ને તો એમાંથી પણ મહારાજ પ્રગટ થઈને તમારી રક્ષા કરશે. પ્રહલાદને જ્યારે આપત્તિ આવી, હિરણ્યકશિપુએ ખડગ ખેંચી છે મારી નાખવા માટે, ત્યારે પ્રહલાદની સામે ભગવાનની મૂર્તિ નથી, મંદિર નથી, સાધુ સંતો નથી, થાંભલાઓ છે રાજમહેલના. એને થાંભલામાં પણ ભગવાન દેખાયા, ખબર છે ને, ખબર છે ને. પ્રહલાદ જેવી આસ્તિકતા હોય ને એના માટે થાંભલામાં પણ ભગવાન છે, અને નાસ્તિક મનના માણસો માટે ભગવાન પણ થાંભલા જેવા જ છે. મંદિરમાં આવે તો હાથ પાછળ રાખીને ફરતા હોય ઘણા, મ્યુઝિયમમાં આટા મારતા ને એમ મંદિરમાં આટા મારે, જોયા છે ને અમે તો ઘણા નબીરાઓ. થોડા પૈસા વધી ગયા હોય, થોડી બુદ્ધિ વધી ગઈ હોય, એટલા માટે એ પ્રગટ હરે મુજને મળ્યા રે લોલ, પ્રગટ હરે મુજને મળ્યા રે લોલ, પ્રગટ હરે મુજને મળ્યા રે લોલ, આજ પ્રગટ હરે મુજને મળ્યા રે લોલ. કઈ કહ્યા માના વે વાત મારી બેની, પ્રગટ હરે મુજને મળ્યા રે લોલ, આજ
प्रगट हरि मुझने ताली पाड़ी ने गाइए सीन बंधो अढ़ड़क ढड़ियारे लोला आज दीन बंधो अढ़ड़क ढड़ियारे लोला आज दीन बंधो अढ़ड़क ढड़ियारे लोला आज दीन बंधो अढ़ड़क ढड़ियारे लोला पोते पुरुषोत्तम साक्षात मारी बेनी प्रगट हरे हरे मुझने मरार लो के प्रगट हरे मुझने मरार लो आज प्रगट हरे मुझने मरार लो खिचने धुइए ते खिचने धुइए ते आवो मोक्ष मागवारे लोल जिने धुइए ते आवो मोक्ष पाड़ी पाड़ी ने गाइलो भक्तो गाइलो आज धर्मावन सेने द्वार नर नारी जेने जोइए ते आवो मोक्ष मागवारे लोल जेने जोइए ते आवो मोक्ष मागवारे लोल भगवान ना स्वरूप ने विषे प्रगट पणानी प्रतीति राखी प्रेम करी नवधा भक्ति करवी कोई पण प्रकारनी भगवाननी सेवा करवी ए भगवाननो समागम छे ए भगवाननो संग छे ये सत्संग छे। भगवाननी कथा सांभळवी भगवाननुं स्मरण करवुं भगवाननुं भगवाननुं अर्चन करवुं श्रवणम कीर्तनम विष्णु स्मरणम अर्चनम पाद सेवनम वंदनम सख्यम दास्यम आत्मनिवेदनम आ भगवाननी नव प्रकारनी भक्ति प्रेम द्वारा करवामां आवे भगवानने प्रगट जाणीने करवामां आवे त्यारे समझो ये सत्संग छे। नंबर बे भगवान श्रीहरि कहे छे सत शब्द थी भगवानना आश्रित एवा संत छे तेनो संग क्यारे कर्यो के होय ते संतनी अन्न वस्त्रादि के करीने सेवा करवी चंदन हार आदि थी पूजन करवू अने ते संत जेम कहे तेम करवू ते संतनो समागम छे। साधुना संग माटे महाराजे त्रण प्रकारनी वातो करी अन्न वस्त्रादि के करनी सेवा करवी आप सर्वे जानो छो। गुणात्यानंद स्वामी राजकोट मा हता मावजी कड़िया स्वामी ना दर्शन करवा आवे स्वामी खाली पूछे मावजी भाई केम छो अने मावजी भाई नु दुख फाटी पड़े स्वामी ना चरणों मा मस्तक मुकी चौधार आंसुए रड़ी पड़े एवं दुख हतु एवी गरीबी हती एवं कष्ट हतु એટલું કઠણ પ્રારબ્ધ હતું અને આ જીવનમાં ઘણીક વાર માણસના જીવનમાં એવા દુઃખો આવે છે ને કંઈક સુખિયા એવા હશે કંઈક સુખિયા એવા હશે સ્વપ્ને જન્મી કદી રોયા નથી કેવું સરસ અને કંઈક દુખિયા એવા હશે સપને સુખ જોયા નથી। ઘણા જીવનમાં એવા પ્રસંગો આવતા હોય માણસ કહી પણ ન શકે ને સહી પણ ન શકે। આપણે જાણીએ છીએ આપણી વચ્ચે આજે સભામાં બાબુકાકા પધાર્યા છે એક જીવંત દાખલો છે। 1.5 વર્ષની ઉંમર હોય પિતાને માતા બંને અક્ષરવાસી થાય અને ત્યારથી જીવનની સ્ટ્રગલ શરૂ થાય પણ આજે 86 વર્ષ સુધી ભગવાનની કૃપાથી જ જેનું જીવન આગળ ચાલી રહ્યું છે આવા એક મુક્ત આપણી વચ્ચે બેઠા છે। ડગલે ને પગલે દિવસે ને દિવસે દાદાએ દુઃખ જ જોયા છે પણ દાદાની ઉપર ભગવાનના 4 હાથ છે ને એટલે આપણે જોઈ શકીએ છીએ આવા મુક્ત આજે કેટલી સેવા કરે છે લોકોની। દિવાળીના દિવસે ફરી ફરીને તમને ટકોર કરું સુખ અને દુઃખ આ બંને ભગવાનની કૃપા છે બંને કૃપા છે બંને ભગવાનનો પ્રસાદ છે।
સંતો પ્રસાદમાં શીરો આપે ને તોય તમે પ્રેમથી લઈ જાઓ, કારેલાનું શાક આપ્યો તોય તમે બોલો થોડું પ્રેમથી લઈ જાઓ છો ને, એમ ઠાકોરજી ક્યારેક સુખનો પ્રસાદ આપે ને તોય પ્રેમથી લેવો ને દુઃખનો આપે તો પણ, હવે તો બોલો થોડું. પણ થયું છે શું? માવજીભાઈ એટલું બધું રડે છે ને. સ્વામીએ પૂછ્યું, ખૂબ આશ્વાસન આપ્યું, ધીરજ આપી, બળ આપી. માવજીભાઈ કડિયાએ વાત કરી, સ્વામી અમે બે માણસ મજૂરી કરીએ છીએ, ત્યારે માણ માણ પેટ ભરાઈને એટલું અન્ન મળે છે, ક્યારેક ન મળે તો ભૂખ્યા ને ભૂખ્યા સૂવું પડે છે. સ્વામી બીજી શું વાત કરીએ? સ્વામી જાણી ગયા, ખાવા ન મળે એનાથી મોટું બીજું કયું દુઃખ? બીજા દુઃખ તો સમજી શકાય, મોટું ઘર ન મળે, સારી ગાડી ન મળે, મનગમતી કોલેજ ન મળે, બરાબર, મનગમતી નોકરી ન મળે, બીજા ઘણા બધા દુઃખ સમજી શકાય એવા છે, પણ ખાવાનું અન્ન ન મળે આ તો કેવું દુઃખ. દયાળુ ગુણાત્યાનંદ સ્વામીના હૃદયમાં દયા પ્રગટી. સ્વામીએ કહ્યું, માવજી તમે એક કામ કરો ને, ઠાકોરજી સંતો માટે કંઈક પ્રસાદ લઈ આવો, ભગવાનને જમાડો, તો ભગવાન તમને જમવાનું ખૂટવા નહીં દે ક્યારે. હવે પોતાને જમવા ન મળતું એ ભગવાન માટે કેમ લાવી શકે, બોલો તો ખરા. પણ માવજીભાઈની શ્રદ્ધા એવી ને, સ્વામીએ કહ્યું છે, કાળી મજૂરી કરી, જે કંઈ થોડું ઘણું મળ્યું એમાંથી થોડી બરફી લાવ્યા, સ્વામીને અર્પણ કરી. સ્વામીએ મહારાજને ધરાવી ટુકડો ટુકડો પ્રસાદ સંતોને આપ્યો. બધા સાધુને કહ્યું, અગિયાર અગિયાર માળા કરો. સંતોએ માળા કરી, સ્વામીએ પોતે માળા કરી, અને સ્વામીએ સંકલ્પ કર્યો, માવજીભાઈ આમ તો એમ લાગે છે કે તમારું પ્રારબ્ધ એટલું કઠણ છે ને, આખી જિંદગી નહીં સાત જન્મ સુધી તમારે દુઃખ જોવાનું હતું, પણ અમે મહારાજને પ્રાર્થના કરી છે, મહારાજને વિનંતી કરી છે, મહારાજ આ હરિભક્તના દુઃખને દૂર કરો. તો માવજીભાઈ તમે હવે રાજકોટ છોડીને કરાંચી જાઓ, મહારાજ તમને ત્યાં સુખી કરશે. જેની પાસે ખાવાનું લેવા માટેના પૈસા નથી, અનાજ નથી, એ કરાંચી કેમ પહોંચે? પ્રશ્ન ઉપર પ્રશ્ન ઉભા થાય. ગુણાત્યાનંદ સ્વામીની સેવા કરી, અન્ન વસ્ત્રે કરીને, કહેવા એ માગું છું. અને માવજીભાઈ કડિયા કરાંચીમાં જાય, માવા એન્ડ મૂસા કંપનીની શરૂઆત કરે. આજે આટલા વર્ષો પછી પણ આ કંપનીના માણસો છે, આજે વિદેશમાં પણ છે, અને આ સત્સંગની અદ્ભુત એમણે સેવા કરી છે. માવજીભાઈને અઢળક સુખ મળ્યું, પણ ક્યારે? ભગવાનના આશ્રિત એવા ગુણાત્યાનંદ સ્વામી જેવા એકાંતિક સંત એની અન્ન વસ્ત્રે કરીને સેવા કરી. જૂનાગઢના દિવાન સાહેબ બહાઉદ્દીન સાહેબ એક મુસ્લિમ કઠિયારણ બાઈના દીકરા હતા, બાવરો જાણો છો તમે, ગુણાત્યાનંદ સ્વામીની સેવા કરી, અન્ન વસ્ત્રે કરીને સેવા કરી, અથવા તો ચંદન હાર એણે કરીને એનું પૂજન કરે, એમાં સદભાવ રાખે, એનો ગુણ ગ્રહણ કરે. ગોપાળાનંદ સ્વામી ઉમરેઠમાં હતા, સ્વામી ઉમરેઠમાં ઘણું રહ્યા છે. ઉપનિષદ ઉપર સ્વામીએ ભાષ્ય લખ્યું, અને સ્વામીનું ભાષ્ય પૂરું થાય, સ્વામીના મનમાં સંકલ્પ થાય છે, આવો મોટો ગ્રંથ આજે પૂરો થાય છે, આ ગ્રંથનું મારે પૂજન કરવું છે. ભગવાનની ઈચ્છાથી બરાબર એ સમયે ભગાદોશી બોટાદના મોટા શ્રીમંત શેઠ વડતાલ સ્વામીના દર્શન કરવા આવે. સ્વામી ન મળ્યા, ખબર પડી ઉમરેઠ છે, સ્વામીના દર્શન કરવા ઉમરેઠ આવે. આ બાજુ સ્વામીનો ગ્રંથ પૂરો થાય, આ બાજુથી ભગાભાઈ દોશી બોટાદના નગર શેઠ પધાર્યા. સ્વામીને પણ આનંદ થયો, ભગા શેઠને પણ અતિ આનંદ થયો સ્વામીના દર્શન થયા. હવે આવા મોટા શેઠિયા હતા, બધું લાવ્યા હોય ને, એ તો હાર લાવેલા, મીઠાઈ લાવેલા, મેવા લાવેલા, ફૂલ લાવેલા, કેટલું બધું ચંદન લાવેલા. સ્વામીને વિનંતી કરી, મારે પૂજન કરવું છે. સ્વામી કે બહુ સારું કર્યું, ખરા સમયે તમે આવ્યા છો, આ ગ્રંથ તૈયાર થયો છે. સ્વામીએ ગ્રંથનું પૂજન કરાવ્યું. સ્વામી તમારું, સંતોનું, બધા સંતોને બોલાવ્યા, સ્વામીનું પૂજન કર્યું, સંતોનું પૂજન કર્યું, ચંદનની અર્ચા કરી, કંકુનો ચાંદલો કર્યો, વસ્ત્ર ઓઢાડ્યા સંતોને, હાર પહેરાવ્યા, અને ચોધાર આંસુએ ભગાદોશી રડી પડ્યા. સ્વામીએ કહ્યું, ભગાભાઈ
आजे तो आनंद नो दिवस छे, तमारी आँख में आंसू शोभे नहीं। त्यारे भगा दोषीए वसवसो करता कह्यू, स्वामी महाराज ना पूजन नी अंतिम इच्छा हती, पण हूँ महाराज नी पूजा न करी सक्यो, महाराज नू पूजन न करी सक्यो, ए वात नू मने दुख छे, खटके छे। महाराज तो धाम मां जता रह्या। त्यारे गोपाळानंद स्वामीए कह्यू, अरे शेठ, तमे अनेक वार शास्त्र मां सांभळ्युं छे, आ ग्रंथोनी पूजा करो ए भगवानी पूजा छे, आवा सारा साधुनी पूजा करो ए भगवानी पूजा छे, आवा सारा भक्तोनी पूजा करो ए भगवानी पूजा छे, तो पण भगा दोषीने संतोष थतो नथी। स्वामीना एक शिष्य समाधि वाला हता, संत केशवदास जी समाधि करावी अक्षरधाम मां गया अने अक्षरधाम मां एमणे जोयुं, दर्शन कर्युं, अक्षरधाम मां महाराज ने मुक्तो बधानुं पूजन थयेलुं, एवी चंदननी अर्चा, कंकुनो चांदलो, चोखा लगावेला, एवा ज हार, एवा ज वस्त्रो। केम? उमरेठमां भगाभाई दोषीए गोपाळानंद स्वामीनुं पूजन कर्युं ने, संतोनुं पूजन कर्युं ने, महाराजे कह्युं अक्षरधाममां अमे अने आ बधा मुक्तोए पूजनने स्वीकार्युं छे। आ वात स्वामी आवीने करी भगा शेठने एटलो आनंद थयो, बस वाला भक्तो, आवा साधुनी पूजा करीने ये भगवाननी पूजा छे, आनु नाम साधुनो समागम। अने गुणात्यानंद स्वामी तो त्यां सुधी कहे, आखा ब्रह्मांडना जीवोने जमाडो, एक भगवदीने जमाडो, सरखू पुण्य छे। आपणा वाहला योगी स्वामी साधु थया, एना बीजा दिवसे डायरी में एने संकल्प, एटले पहेलो दिवस कहेवाय ने, साधुनी दीक्षा लीधी, एकादशीना दिवसे बीजे दिवसे सवारे एमणे संकल्प कर्यो, डायरी छे आजे, के हुं बे प्रतिज्ञा करूं छुं, बे ठराव छे मारा जीवनना, एक भगवानमां क्यारे मूर्ति भाव नहीं राखो, आ मूर्ति छे एमनी, प्रगट भगवान छे, प्रगट छे, सामे उभा छे, नथी बोलता छता बोले छे, नथी जमता छता ए तो जमे, प्रगट छे। भगवानमां क्यारे मूर्ति भाव नहीं लावो, અને એના સંતોને વિશે ક્યારે મનુષ્ય ભાવ નહીં લાવો, અને યોગી સ્વામી આ બે ઠરાવ બરાબર જીવનમાં પાક્કા કર્યા। 9 વર્ષની નાની જિંદગીમાં એક મોટા સિદ્ધ, મોટા યોગી જેવું જીવન જીવી અને મહારાજને વહાલા થઈ ગયા, એના બંને ઠરાવ આપણને કામ લાગેવા છે। આપણે પણ જીવનમાં આ સંતોમાં, આ ભક્તોમાં મનુષ્ય ભાવ છે એના દિવાળીથી કાઢી નાખીએ। ભક્ત ચિંતામણીમાં ગોપાલ યોગીની કથા આવે છે, મોટા સિદ્ધ છે, મોટા યોગી છે, નીલકંઠ વર્ણી 7 વર્ષના વિચરણમાં સૌથી વધારે રહ્યા હોય તો ગોપાલ યોગી સાથે 1 વર્ષ। આ પણ મોટા યોગી, અને ભગવાન તો યોગેશ્વર છે, યોગીના પણ અધિપતિ છે। કંઈક મહારાજને શીખવું છે અને કંઈક શીખવાડવું છે, યોગ વિદ્યા શીખ્યા અને મહારાજને થયું આવા મોટા યોગી છે, મારા ગુરુ બન્યા છે, હું બધાનું કલ્યાણ કરીશ પણ આમનું નહીં કરું તો શું થશે। યોગીને પોતાની મૂર્તિનું જ્ઞાન કરાવ્યું, ઓળખાણ કરાવી, અને ગોપાલ યોગીને તમે જાણો છો ને કેટલી સરસ ભક્ત ચિંતામણીમાં કડી સ્વામી લખ્યા, એ પછી યોગીને જાણણું એમ, આને મનુષ્ય કહેવાય કેમ, પછી યોગીને જાણણું એમ, આને મનુષ્ય કહેવાય કેમ, પછી યોગીને જણાણું એમ, આને મનુષ્ય કહેવાય કેમ, પછી યોગીને જણાણું એમ, આને સરસ તાળી પાડીને બધાય કેમ, પછી યોગીને જણાણું એમ, આને મનુષ્ય કહેવાય કેમ, પછી યોગીને જણાણું એમ, આને મનુષ્ય કહેવાય કેમ, જાણી ઈશ્વર નામીયું શેષ, કહે કરજો ગુના બક્ષીસ, જાણી ઈશ્વર નામીયું શેષ, કહે કરજો ગુના શબ્દો છે। પછી યોગીને જણાણું એમ, આને મનુષ્ય કહેવાય કેમ, યોગીના મનમાં એમ હતું આ તો બાળક છે,
આ તો કોઈક સાધક છે, આ તો એક માણસ છે. પણ ધીરે ધીરે સમજાઈ ગયું, આ બાળક નહીં, સાધક નહીં, કોઈ માણસ નહીં, આ તો કોઈ અવતારી પુરુષ છે. બસ વહાલા ભક્તો, આ દિવાળીના દિવસે આપણે દ્રઢ પ્રતિજ્ઞા કરીએ, આપણા જીવનમાં દિવ્ય ભાવના દીવડાઓ પ્રગટાવવા છે, આપણા જીવનમાં દિવ્ય ભાવ પ્રગટાવવો છે. એ હરિ હરિ જન્મે જે સ્વભાવા તે સો હોત હે આપ સ્વભાવા. હરિ હરિ જન્મે જે સ્વભાવા તે સો હોત હે આપ સ્વભાવા. બાબુ કાકાની સાથે રહી એમના જીવન વિશે હું ઘણી વાર વાંચતો, જાણતો, સાંભળતો. દાદાને મારી નાખવા કોઈ આવ્યા, પેટ ઉપર ચપ્પુ રાતના 12 વાગે મૂકી દીધું, તેમ છતાં દાદાએ એના પ્રત્યે દ્વેષ ન રાખ્યો, અહીંયા બાજુમાં ઘર લીધું. દાદા એ કેટલું મોટું પૈસાનું રોકાણ કરેલું, માણસ છેતરી ગયો, દાદાને એ જ ઘરમાંથી દાદાને બહાર કાઢ્યા. દાદા એક વખત એના વિશે દ્વેષથી બોલ્યા નથી. આવા જે હોયને, જેને દુશ્મનનું પણ ભલું કરવાની ભાવના હોયને, એનું આ દુનિયામાં કોઈ ભૂંડું કરી જ ન શકે. બસ આટલું જ શીખવાનું છે આપણે. તમારે સુખ જોઈએ છીએ તો એટલું યાદ રાખો, બીજાને સુખ આપવું પડશે, સુખનું વાવેતર કરવું પડશે. તમારે ભલું કરવું છે તો બીજાનું ભલું કરવું પડશે, તો તમારું ભલું થશે. તમારે આનંદ જોઈએ છીએ, આદર જોઈએ છીએ, તો બીજાને આનંદ અને આદર આપવો પડશે. આપણે દુઃખનું વાવેતર કરીએ છીએ અને સુખને ચાહીએ છીએ. બાવળનું બિયારણ નાખીએ છીએ દાદા અને કેસર કેરીની રાહ જોઈએ છીએ, શું થશે બોલો? કાંટા આવશે મોટા મોટા, સૂળ. દિવ્ય ભાવના દીવડાઓ પ્રગટાવીએ, ઉપરની આંખથી નહીં, અંતરની આંખથી, ઘરમાં, પરિવારમાં, દરેક જગ્યાએ, સમાજના દરેક વ્યક્તિ સાથે આ રીતે જીવન જીવીએ ને. ગીતાજીનો સિદ્ધાંત છે, સુની ચેવ સ્વપા કેચ પંડિતા સમદર્શિનઃ. ઘણા એમ કે અમે સાધુમાં દિવ્ય ભાવ રાખી શકીએ પણ હરિભક્તોમાં નહીં, આ મોટું અજ્ઞાન છે. ઘણા એમ કે હરિભક્તોમાં સંતોમાં રહે પણ ઘરવાળા માણસોમાં શું રાખવાનું? તો ત્યાં શું દરરોજ યુદ્ધ જ કરવાનું, રામાયણ ને મહાભારત? આ ભૂલ છે. પરિવારથી શરૂ કરવું પડશે. એટલું નહીં, તમે સમાજમાં છો, વ્યવહારમાં છો, ત્યાં પણ ગમે તે પ્રકારના માણસો હોય, એ ભલે ગમે તેવો છે, આપણે ભલું કરવું છે આપણું, તો એનું તો ભલું જ વિચારવું પડશે. અહિત કરવાનું નથી, પણ અહિતનો વિચાર પણ નથી કરવાનો. આપણા વેદોની આ ભાવનાને તાળીઓથી વધાવીએ. આજે ચારે બાજુ મારો કાપોની વાતો ચાલે છે, માણસ માણસને મારી નાખવા સુધીના શું પ્રયત્નો કરી રહ્યો છે, ત્યારે આપણા વેદોએ સર્વે ભવંતુ સુખીનઃ વચનામૃતમાં મહારાજે એક વાત કરી છે. વચનામૃત છે મધ્યનું 48મું. પ્રેમાનંદ સ્વામીએ વંદુના પદ ગાયા અને મહારાજ કેવા પ્રસન્ન થયા, એમ બોલ્યા. આવી રીતે ભગવાનની સ્મૃતિ સાથે કીર્તન ગાઈને એ સાધુને ધન્ય છે. અરે અમને એમ થાય છે ઉઠીને દંડવત કરીએ. અરે આવા સાધુનો જન્મ જેને ઘરે થયો એના મા બાપને પણ ધન્ય છે. આમ વાત કરતા કરતા મહારાજ બોલે છે, સાંભળજો. મધ્યનું 48મું. અને જો ભગવાનના સ્વરૂપનું ચિંતવન થઈ ન શકે, આપણા માટેની વાત આવી ને, બધા સ્માઈલી થઈ ગયા, હસવા લાગ્યા, આ કામ બરાબર છે, આપણે પ્રેમાનંદ સ્વામી સુધી પહોંચીએ એવું છે. આ ડિસ્કાઉન્ટ તો મહારાજે આપ્યું છે, પણ આગળની વાત ધ્યાનથી સાંભળજો. અમેરિકામાં નીચે નાના અક્ષરથી કન્ડિશન્સ અપ્લાય, એવું લખ્યું હોય ને, શું લખ્યું હોય, કન્ડિશન્સ એપ્લાય નાના અક્ષરથી લખ્યું હોય. સાંભળજો, અમારા સ્નેહલ ભગત કહેતા હતા, કહૂટ ગેમ શરૂ થઈને પછી તો બહુ મોટો લાગે છે, વચનાવૃતમાં જ્યાં તો આવે ને ત્યાં અટકી જવાય છે હવે. અને જો ભગવાનના સ્વરૂપનું ચિંતન ન થઈ શકે તો, સ્નેહલ ભગત આવ્યો, તો ધ્રુવ ભગત, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ તેણે યુક્ત એવા જે સાધુ, તેને મધ્ય પડી રહેવું. શું કરવું? થોડું બોલો, થોડું જોરથી બોલો,
બહુ સારા એક મહારાષ્ટ્રના સંત થયા. એ કહેતા શાસ્ત્રમાં 9 પ્રકારની ભક્તિની વાત છે, એના કરતાં આગળ 10મી ભક્તિ મહાપુરુષોએ કહી પ્રેમ લક્ષણા ભક્તિ 9 કરતાં શ્રેષ્ઠ છે. 10મી ભક્તિ પ્રેમ લક્ષણા એનું નામ છે, શાસ્ત્રમાં વાત છે નહીં, પણ એ મહારાષ્ટ્રના સંત બહુ સરસ કહેતા. એના કરતાં પણ મોટી ભક્તિ છે ભીડા ભક્તિ. કઈ? આ ભીડામાં પડ્યા રહેવું. નિભાડાની અંદર માટલું પડ્યું હોય ને, એ કાચું હોય ને તો પડ્યું પડ્યું પાકી જાય, કારણ કે ચારે બાજુના માટલા ગરમ હોય તો શું થાય, અંદર પડ્યું પડ્યું પાકી જાય. એમ આપણે ભલે ધર્મ ભક્તિ જ્ઞાન વૈરાગ્યમાં કાચા હોઈએ, પણ આ સંતોની મધ્યમાં પડ્યા રહીશું ને તો પણ શું થશે, હજી આગળ જુઓ સાંભળો. એટલું જ નહીં, અને અમારે પણ એ જ અંતરમાં વાસના રહે છે. મારા શબ્દ કેવો વાપરે છે, ભગવાન છે છતાં કેવો શબ્દ, અને અમારા અંતરમાં પણ એ જ વાસના રહે છે. દેહને મૂકીશું પછી કોઈ રીતનો જન્મ થવાનું નિમિત્ત તો નથી, તો પણ અંતરમાં એમ વિચારીએ છીએ ધર્મ જન્મ ધર્યાનું કોઈક કારણ ઉત્પન્ન કરીને પણ આવા સંતના મધ્યમાં જન્મ ધારણ કરવો છે. વાલા ભક્તો, આપણને આવા સાધુની વચ્ચે, આવા ભક્તોની વચ્ચે બેસવા મળ્યું ને આ પણ મોટા ભાગ્ય છે. કોઈક સંતનું લખેલું આ કીર્તન મને બહુ ગમે છે. આપણા સંપ્રદાયનું નથી, પણ આના શબ્દો ખરેખર. અરે દેના હો તો, અરે દેના હો તો દીજીએ જન્મ જન્મ કા સાથ, દેના હો તો દીજીએ તાળી પાડીને જન્મ જન્મ કા સાથ, એ દેના હો તો દીજીએ જન્મ જન્મ કા સાથ, હો દેના હો તો દીજીએ જન્મ જન્મ કા સાથ, અબ તો કૃપા કર દીજીએ જન્મ જન્મ કા સાથ, અબ તો કૃપા કર દીજીએ જન્મ જન્મ કા સાથ, મેરે સર પર રખ બનવારે, મેરે સર પર રખ બનવારે, મેરે સર પર રખ ગેર ધારે, મેરે સર પર રખ ગેર ધારે, અપને દોનોં એ હાથ, દેના હો તો દેજીએ જન્મ જન્મ કા સાથ, દેના હો તો દેજીએ જન્મ જન્મ. તાળી પાડીને આજે મહારાજ પાસે ગાઈ લઈએ, મહારાજ અક્ષરધામ નો આપો તો કઈ નહીં, આ લોયા ધામ તો આપજો. દેના હો તો ખરેખર વાળા ભક્તો, હા, ભગવાન પાસે મુક્તિ ભગવાનનો ભક્ત નથી માગતો. નરસિંહ મહેતાએ ના પાડી, હરિના જન મુક્તિ નવ માગે, નમોક્ષસ્ય કાંક્ષા ભવ વિભવ વાંછા પિચન મે, ભગવાનનો ભક્ત મુક્તિ નથી માગતો, ભગવાનનો ભક્ત એક જ માગે છે, હે પ્રભુ તમારો અથવા તમારા ભક્તનો સંગ મને આપજો. પ્રભુ અક્ષરધામ ન આપો તો કંઈ નહીં, આ લોયાધામમાં આવા સંતો ભક્તોના ચરણોમાં દરરોજ રાખજો, દરરોજ રાખજો. દેના હો તો દેજીએ જન્મ જન્મ કા સાથ, ઓ દેના હે તો દેજીએ જન્મ જન્મ કા સાથ. કિતના અચ્છા લિખા હૈ, બડે ધ્યાન સે સુનિયે, શબ્દ સુનને લાયક. ઉદ્ધવજીએ પણ માગ્યું, આશા મહો ચરણ રેણુ જુસા મહં શ્યામ વૃંદાવને કિમ વિગુલ્મલતૌષધીનામ. ઉદ્ધવજીએ માગ્યું, પ્રભુ મારે વૈકુંઠ નહીં, ગોલોક નહીં, મુક્તિ નહીં, મોક્ષ નહીં, માને જો બીજો જન્મ તમારે આપવો હોય ને આ વૃંદાવનમાં ઘાસ બનાવો. આશા મહો ચરણ રેણુ જુસામ હમ શ્યામ વૃંદાવને કિમપિ ગુલ મલતૌષધીનામ. આ વૃંદાવનમાં વ્રજમાં મને ઘાસનો જન્મ આપજો. શા માટે? ગોપી ગોપાંગનાઓ ભગવાનના પ્રેમથી ભરેલી, પ્રેમની પૂતળી આ ગોપાંગનાઓ ફરતી હશે, એના ચરણની ધૂળ ઘાસના જન્મમાં આવીશ અને મારા મસ્તક પર પડશે ને, હું એમ માનીશ મુક્તિ કરતા પણ મને મોટી પ્રાપ્તિ થઈ. આનું નામ ભગવાનનો ભક્ત. હા, દેના હો તો દેજીએ જન્મ જન્મ કા સાથ, દેના હો તો દેજીએ જન્મ જન્મ કા સાથ, હે દેને વાલા
काले श्याम प्रभु से धन और दौलत क्या मांगे। देने वाले श्याम प्रभु से धन और दौलत क्या मांगे। अरे देने वाले श्याम प्रभु से धन और दौलत क्या मांगे। देने वाले श्याम प्रभु से धन और दौलत क्या मांगे। श्याम प्रभु से मांगे तो फिर नाम और इज्जत क्या मांगे। श्याम प्रभु से मांगे तो फिर नाम और इज्जत क्या मांगे। मेरे जीवन में अब कर दे, मेरे जीवन में अब कर दे, मेरे जीवन में अब कर दे, मेरे जीवन में अब कर दे। कृपा के तो बरसात देना हो तो दीजिए, जन्म जन्म का साथ हो देना हो तो दीजिए, जन्म जन्म का साथ। भला भलो बस भगवान पासे मागवा जेवो आटलू छे। भगवान नो भक्त मुक्ति नी पण आशा नथी राखतो, एने भक्तों में ज भगवानना दर्शन थता होय, एने आ संतों में ज भगवानना दर्शन थता होय, एना माटे तो आ लोक में ज आ देह में ज अंत्यनु वचनामृत छात सातमु देह छोड़ीने भगवानना धाम में जवू एम नथी, छते देह मने महाराज मळ्या छे, मळी गया छे, मारू कल्याण थई गयु छे। आवी रीते छते देहे मुक्तिनी वात भगवान श्रीरिये सिद्ध करी छे। आने सद्भाव कहेवाय। सिद्धानंद स्वामी एटले के आधारानंद स्वामी हरिचरित्रामृत सागर में केटली वातो लखे। भगवान ने भगवान ना संत ने भक्त में जेवो भाव छे ने एवो जीवनो स्वभाव थाय। अरे सच्चिदानंद स्वामी नी वात एक करी दऊं। महाराजे पूछ्यू स्वामी ने सभा में, स्वामी तमने आ संतो भक्तो में केवो भाव छे। सच्चिदानंद स्वामी कह्यू, महाराज मारो कोई वाक न होय, मने विमुख करवामां आवे, अरे एटलू ज नहीं वगर वाके मने आ संतो भक्तो सत्संगमांथी काढ़ी मूके, मारा ढीचण तोड़ी नाखे, पत्थर मारीने मारा पग भांगी नाखे, अने मने संतो भक्तोनुं एठू पड्युं होय, एठवाड पड्यो होय, उकरडो होय त्यां नाखी दे, महाराज तो पण हुं ढसडातो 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 पाछो संतो भक्तो तरफ आवुं, अने कोईनो मने अभाव न थाय तो पण आ सत्संग ने छोड़ू नहीं, आवी निष्ठा मारा मन में सत्संग माटे छे। विचार तो करो आ सत्संग माटे छे। वगर वाके विमुख करे, पत्थर मारी ने पग भांगी नाखे, तो पण ढसडातो ढसडातो पाछो संतो भक्तो नो एठवाड पड्यो होय त्यां आवीने पड्यो रहो, पण आ सत्संग ने छोड़ू नहीं। अने आपणो केवो, आपणो केवो सद्भाव, आने संग कर्यो केवो, संतोनो संग कर्यो कहेवाय, भक्तोनो संग कर्यो, एकांतिकनो संग कर्यो कहेवाय। अद्भुत महाराजे वातो करी छे। सत्शब्देन परब्रह्म साधवश्च तदाश्रितः प्रोक्तस् तदीयो धर्मश्च। त्रिजुई भगवान एना एकांतिक संत बन्ने द्वारा कहेलो धर्म, ए धर्मनु संपूर्णपणे पालन करवू, महा आपत्ति आवे तो पण धर्मनो त्याग न करवो, एने धर्मनो संग कर्यो कहेवाय। माथु जाय पण धर्मनी निष्ठा न जाय। भोईरा गामना दरबार वासुर खाचर हता, एना एक वफादार सेवक एटले नाजा जोग्या। आपणे जाणीए छीए, टूंकमां वात करी दऊं, होळीना दिवसे फाग बोलवा जेवी नानी वाते मरवा तैयार थया, પણ ભગવાનની આજ્ઞા લોપવા તૈયાર ન થયા। જીવા જોશીએ ડુંગળી લસણ ન ખાવા આવી નાની એવી આજ્ઞાને ખાતર ગામ છોડી દીધું, પણ આજ્ઞા ન છોડી। અરે આપણા લોયાધામ પરિવારના આપણા મુકેશ ભગત કંટકીવાળા તિલક ચાંદલો કર્યો, સ્ટોરના પાર્ટનરોને ગમ્યું નહીં, ટીકા ટિપ્પણી કરવા લાગ્યા, નિંદા ટીકા કરવા લાગ્યા, ગમે તેમ બોલવા લાગ્યા। ભગતે તિલક ચાંદલો ન છોડ્યો, સ્ટોરમાંથી છૂટા પડી ગયા, પૈસા ન આપ્યા, સ્ટોર છોડ્યો, સ્ટેટ છોડ્યું, પૈસા છોડ્યા, પણ તિલક ચાંદલો ન છોડ્યો, આવા નિષ્ઠાવાળા ભક્તો આજે છે, વિચારો તમે। અરે વંદન કરીએ આપણા મેકન મંડળના મોટા મુક્તરાજ કીર્તિબા જેવા મુક્તોને
કે જેણે જીવબાની જેમ રાજુબાની જેમ સત્સંગની ટેક રાખી એવા કીર્તિબા જેવા મુક્તોને વંદન કરીએ, કેવી નિષ્ઠા જેની! પતિનો ત્યાગ થાય પણ ભક્તિનો ત્યાગ ન થાય, ભગવાનનો અને સંતનો ત્યાગ ન થાય, કેવી નિષ્ઠા! મન કર્મ વચને કરીને જોડાવું એનું નામ સંગ છે. ખાલી આવીને બેસી જવું આ સંગ નથી, એકાદ ચેક લખી નાખવું આ સંગ નથી, એકાદ વાર વખાણ કરી દઈએ એ સંગ નથી, ખાલી ફોટો મૂકી દઈએ આ સંગ નથી. અને ચોથી વસ્તુ, આ ત્રણનું જેમાં પ્રતિપાદન હોય એવા શાસ્ત્ર, એ સત છે. એવા સત શાસ્ત્ર એનો નિરંતર નિત્ય અભ્યાસ રાખવો, એ પણ સત્સંગ છે. સત્સંગ એટલે ચાર વસ્તુ મહારાજે ગણાવી, ભગવાન, સંત, ધર્મ અને શાસ્ત્ર. આ સત છે, આ ચાર સાથે મન કર્મ વચને જોડાવું એ સત્સંગ છે. હવે ઘણા લોકો શું કહે, અમને ભગવાનમાં ભાવ છે પણ આ સાધુમાં બહુ અમને ભાવ નહીં. કેટલા ટકા સત્સંગ કહેવાય બોલો? ચાર સાથે જોડાવું, એક સાથે નહીં. હરિચરિતામૃત સાગરમાં મહારાજે આ વાત કેવી રીતે કરી, ભગવાન મળે પણ સંત ન મળે ને તો ભગવાન મળ્યાનો કોઈ લાભ જ ન થાય. ભગવાન મળે પણ ભગવાનને ઓળખાવે એવા સાધુ નથી તો લાભ શું થાય? ભગવાન મળે એને ઓળખાવે એવા સાધુ પણ મળે પણ સંતમાં હેત ન થાય ને તો સંત મળ્યાનો કોઈ લાભ નથી. ભગવાન મળે, સાધુ મળે, સાધુમાં હેત થાય પણ એ કહે એમ ન કરે ને તો હેતનો કોઈ લાભ નથી. કેવી સરસ વાત છે, જોયું? પ્રાપ્તિથી આપણે છકી જઈએ, ફૂલાઈ જઈએ, અજ્ઞાન છે. ભગવાનને, ભગવાનના સંતની આજ્ઞા જેમ જેમ કરીએ ને ત્યાં સુધી આપણે કરવાનું છે, અને એમ કરીશું ને ગુણાત્યાનંદ સ્વામી કહે કરોડ જન્મની કસર આજ ટળી જાય, આજે ટળી જાય. ક્યારે? સંત અને ભગવાન કહે એમ કરે તો. નૂતન વર્ષના પાવન દિવસે ભગવાન શ્રીહરિ કહે છે, હે વાલા ભક્તો, આપ સર્વે સત્સંગી છો, સત્સંગી તરીકે ઓળખાવો છો. સત્સંગી કોને કહેવાય? સત્સંગ કરે તેને. સત્સંગ એટલે શું? બસ યાદ રાખજો આ ચાર વસ્તુ. સત શબ્દથી ભગવાન, સંત, શાસ્ત્ર અને ધર્મ એનો મન કર્મ વચને કરીને સંગ કરવો એ સત્સંગ છે, અને આવી રીતે સત્સંગ રાખે એ સત્સંગી છે. અને આવી રીતનો સત્સંગ જેના હૃદયમાં આવી ગયો, આ સત્સંગનો દીપક, એનો પ્રકાશ એવો છે ક્યારેય બુઝાતો નથી. દેહ બદલી જાય, આ દેહ સડી જાય, સળગી જાય તો પણ આ સત્સંગરૂપી દીપક ઝાંખો પડતો નથી. આ લોકમાં જ નહીં, અક્ષરધામ સુધી, પરલોક સુધી આ દીપકનો પ્રકાશ અખંડ રહે છે. તાળીઓથી વધાવીએ આવો દીપક મહારાજે દિવાળીના દિવસે પ્રગટાવ્યો. સત્સંગ દીપક મિમમ કુમતાંધકાર નાસં સમાશ્રયતે યહ શ્રુતિ કીર્તનાભ્યામ. કેટલી સરસ વાત! સત્સંગ દીપક મિમમ કુમતાંધકાર નાસં સમાશ્રયતે યહ શ્રુતિ કીર્તનાભ્યામ. સો જ્ઞાન સંતમસતો ભવબંધ હેતુર્મુક્તો ભવત્યભિમતં લભતે લભતે સસોખ્યમ. આવી રીતે જે સત્સંગ કરે છે તે મહારાજ એમ કહે છે ભગવાનના અક્ષરધામને પામે છે અને ભગવાનની મૂર્તિના મહાસુખ સુધી પહોંચે છે. આલોક અને પરલોકમાં સુખી, સુખીને સુખી થઈ જાય છે. આવો આ દિવાળીએ, આ નૂતન વર્ષે, આ નવા વર્ષથી દ્રઢ સંકલ્પ કરીએ, દિવ્ય ભાવના દીવડાઓ પ્રગટાવીએ, ભગવાન, સંત, શાસ્ત્ર, ધર્મ અને શાસ્ત્ર આ ચારનો મન કર્મ વચને કરીને સંગ કરી જીવનમાં સત્સંગરૂપી દીપ એવો પ્રગટાવીએ, સત્સંગી નામને સાર્થક કરીએ. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સાળી પાડી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
प्रेम थी ताली पाड़ी ने બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રી હરે કૃષ્ણ મહારાજની જય શ્રી ઘનશ્યામ મહારાજની મારા ભક્તો ખૂબ ખૂબ તાળીઓથી